वेसरमणीयदर्शनम् मन्दहासरुचिराननाम्बुजम् पूजितं सुरनरोत्तमेर्मुदा धर्मनन्दनमहं विचिन्तये। ॐ अवतारिणे श्रीस्वामिनारायणाय नमो नमः। श्रीसहजानन्दाय नीलकण्ठाय च नमो नमः। श्रीगुरुचरणकमलेभ्यो नमो नमः। बोलो श्री स्वामी नारायण भगवान की जय। श्री हरे कृष्ण महाराज की जय। श्री घनश्याम महाराज की जय। कथा सांभळनारा बधा ज भक्तों ने खूब हेत थी जय श्री स्वामी नारायण। श्री हरि चरित्रामृत सागर पूर्व त्रिजो तरंग 55मु भगवान श्रीहरि मुक्तानंद स्वामी ने भजन करता जोई, मुक्तानंद स्वामी ने कीर्तन गाता सांभळी ने अत्यंत राजी थाय छे। हरि के भजन में रुचि भये जाको, वेद पुराण सराहत ताको, सब साधन को फल सो पायो, हरि में जाको चित ठरायो। भगवान श्रीहरि विचार करे छे, भगवान श्रीहरि ना हृदय माथी भाव प्रगटे छे। मैं काले बात करी हती ने, आपने भगवान मा भाव थाय बहुत सारी बात छे, बहुत सारी बात छे। पण ये केवा भक्तो हशे के जेने जोईने भगवान ने भाव थाय। कर्मा बाई नी खिचड़ी खावा माटे जगन्नाथ भगवान श्री कृष्ण 6 महीना नो बाळक बनी केवु करुण रुदन करे, इतिहास मा तमे दृष्टि करो केवा केवा भक्तो थया। ये भक्तो ने खातर भगवाने पोतानु वैकुंठ, भगवाने पोतानु गोलोक, भगवाने पोतानु अक्षरधाम छोड़ी दीधु। मुक्तानंद स्वामीनी भक्ति केवी हसे, जीवबा के लाडूबानी भक्ति केवी हसे। महाराज एम कहे, आवी रीते रात अने दिवस भगवानना भजनमां वीते छे, एनो जन्म ज खरो जन्म छे। भगवानमां जेने भगवानना भजनमां जेने रुचि थई छे, वेदो ने पुराणो એના વખાણ કરે છે। જીવને બધામાં રુચિ છે, રુચિ એટલે હેત, સહજ કરવાનું મન થાય, જે જેની રુચિ હોય એને ભાવે, એને ફાવે, સમજો છો ને, એને ગમે, કોઈને ન ગમતું હોય તો પણ ગમે, કારેલું કડવું છે। કોઈ કેવા હોય તો એને કારેલાનું નામ સાંભળીને પરસેવો થતો હોય, પણ જેને કારેલામાં રુચિ હોય, મેવા જોયા છે સવારે અને બપોરે 2 વાર કારેલાનું શાક ખાય તો એને ધરો ના થાય, અને વખાણ કરતા હોય તો આપણને પરસેવો થાય। અમારે એક હરિભગત છે, કારેલાનું જ શાક લાવે સંતો માટે, એટલે એ ભગત ક્યારેક શાક માટે ફોન કરે, સંતો આપે જ નહીં લીધામાં, કારણ કે ખબર છે કે બીજું આપશું તો એ કારેલું આવી જવાનું જોડે। લાવે તો ઠીક, પણ પાછા વખાણ એટલા બધા કરે, વખાણ કરે તો ઠીક, પાછા કે સ્વામી પ્રસાદી આપજો, એટલે પછી તો રુચિ કોને કહેવાય એ સમજાવું છું। એટલા માટે કહેવાય છે, કોઈને આમ લાગે છે, કોઈને તેમ લાગે છે। માણસ હંમેશા જોવે ને, હું આમ બોલીશ તો આમને આમ લાગશે, કોઈને આમ લાગે છે, કોઈને તેમ લાગે છે। અરે ભાઈ, થોડું જોતો રહેજે, મારા વાલાને કેમ લાગે છે, આ પણ વિચાર કરજો।
ભગવાનનો વિચાર કરવો, ભગવાનને યાદ કરવા, ભગવાનને સંભાળવા, ભગવાનના ભજનમાં જેને રૂચિ, વેદો અને પુરાણો એના વખાણ કરે, જેનું મન ભગવાનમાં સ્થિર થયું, કલ્યાણના તમામ સાધનોને એને ફળ મળી ગયું, કેવી અદ્ભુત મહારાજ વાત કરે છે. જેને ભગવાન સિવાય બીજો ઘાટ નથી થતો એ છતે દેહ મુક્ત પદને પામી ચૂક્યો. એવો જે ભક્ત છે, જે ભગવાનનું ભજન કરે છે, અખંડ ભગવાન એમાં રહ્યા છે, એવા ભક્તની પ્રાપ્તિથી ભગવાન મળે ને જે આનંદ થાય, એ આનંદ એવા ભક્તની પ્રાપ્તિથી થાય છે. કાલે આપણે વાત ચાલુ હતી ભજન કરવાની ટેવ પાડીએ, થોડી આદત પાડીએ. ન પાડવાની આદતો આપણે ઘણી બધી પાડી દીધી છે, બોલવાની, ચાલવાની, ખાવાની, પીવાની, સુવાની, જાગવાની, પણ જે આદત પાડવી જોઈએ હાલતા ચાલતા. કાલે મેં કહ્યું હતું ને, કોઈ માણસ અમેરિકામાં એવા ન હોય જેને નાહવામાં ઝાઝો ટાઈમ વપરાતો ન હોય, પૂજામાં ટાઈમ ઓછો મળે એવું બની શકે, ભજન માટે ટાઈમ ઓછો મળે એવું બની શકે, પણ મોટા આલિશાન બાથરૂમ હોય, ઇન્ડિયાના આખા મકાનમાં જેટલી લાઇટો ન હોય એટલી તો બાથરૂમમાં એકલી લાઇટ નાખી હોય, બોલો, અને પાવડરો ને કેટલું બધું મૂક્યું હોય, તમે વાપરો એનો વાંધો નથી, પણ એ અડધો કલાક દરમિયાન જો ભગવાનને સંભાળીએ કેટલું ભજન થાય. આમ તમે જો વિચારો, ઊંડાણથી વિચારો, કોઈ ડિસ્ટર્બન્સ નથી, સ્વામિનારાયણ સ્વામિનારાયણ, મહારાજ મહારાજનો અભિષેક કરીએ, ભલે ને પછી આપણે નહાતા હોઈએ, આપણે શેમ્પુ વાપરતા હોઈએ, અભ્યાસ કરવાનો છે ખાલી. મેં કહ્યું ને, ભજન એવી વસ્તુ છે જેમાં કોઈ મહેનત નથી, કોઈ ખર્ચ નથી, અને જો જીવ કરે તો બ્રહ્મરૂપ થઈ જાય. કેવું ભજનનું અંગ પાડતા થાણા ગલોળ ગામના માવા ભગત, એમની વાત આપણા શાસ્ત્રોમાં પ્રસિદ્ધ છે. આ માવા ભગત ખેતીકામ કરે, પણ ખેતર હોય એટલે સહજ છે કે આખો દિવસ કામ હોય પણ વચ્ચે થોડો ટાઈમ મળે, એટલે એક વડલાનું ઝાડ હતું, એ ઝાડ પાસે આવે, અને જૂના સમયમાં તમને ખબર છે પીપળો છે વડલો છે અને પવિત્ર માનતા, ત્યાં ભગવાનનો વાસ છે એવું માનતા. એ ગામડાના સામાન્ય માણસ, પણ એની ભજન કરવાની વૃત્તિ તમે જુઓ, નવરા પડે, પેલા ઝાડને એમાં ભગવાન બેઠા છે અને ચારે બાજુ આટા મારે, પ્રદક્ષિણા કરે, ભજન કરે, રામ રામ રામ, એવું ભજન કરે, એવું ભજન કરે. એ વડલાને, એ ઝાડને પ્રદક્ષિણા કરતા કરતા આપણા શાસ્ત્રોમાં લખ્યું, ઘૂંટણ સુધીના ખાડા પડી ગયેલા. ત્યાં દરરોજ ચાલ્યા કરે ને કન્ટિન્યુઅસ, આખો દિવસ, આખો દિવસ ચાલતા ચાલતા ત્યાં ધીરે ધીરે જમીન ખસતી ખસતી ખાડા પડ્યા. ક્યાં સુધીના ખાડા પડ્યા? કેવું ભજન કર્યું હશે. અને એ માવા ભગત, એની વાત પછી આપણે કરીએ. તમે જુઓ, એકવાર ગામમાં મુક્તાનંદ સ્વામી આવ્યા, સ્વામીના દર્શન કરી એમ થયું, અરે તમે તો ભગવાન છો. ના ના ભાઈ, હું નહીં, ભગવાન પ્રગટ અત્યારે હાલતા ચાલતા હરિ આ પૃથ્વી ઉપર બિરાજમાન, અમે એના દાસ છીએ, દાસના પણ દાસ છીએ. કોણ એ? સ્વામિનારાયણ ભગવાન. સાંભળતાની સાથે ભગતના અંતરમાં એવો પ્રકાશ થાય, એવો પ્રકાશ થાય, નક્કી વાત થઈ ગઈ કે ભગવાન પ્રગટ થયા છે, મારે મળવું જ છે. પછી તો મહારાજના દર્શન કર્યા, મહારાજને મળ્યા, ભજનનું અંગ હતું, ભગવાનની પ્રાપ્તિ થઈ, પણ સ્થિતિ કેવી બંધાણી, કેવી સ્થિતિ થઈ, એક નાની વાત ખાલી કરી દઉં. શ્રીજી મહારાજ ધામમાં ગયા, વર્ષો પછી રઘુવીરજી મહારાજ વિચરણ કરતા કરતા જુનાગઢમાં આવે, માવા ભગત ગુણાત્યાનંદ સ્વામીની સાથે રહેતા, ત્યાં સમર્પિત હતા, દાદા તમારી જેમ મંદિરમાં સેવા કરે, અખંડ ભજન કરે, સંતોનો સમાગમ કરે. એમાં રઘુવીરજી મહારાજના ઘરવાળા એટલે માતુશ્રી ગાદીવાળા, એમને તીર્થયાત્રા કરવા જવું હશે, ગુણાત્યાનંદ સ્વામીને સમાચાર મોકલ્યા, કોઈ વિશ્વાસુ સારા પાર્ષદને જોડે મોકલો ગાડું ચલાવવા માટે, કારણ કે બહેનો છે, ગાદીવાળા છે, એની સાથે જવાનું છે તીર્થયાત્રામાં, એટલે ગમે તેવો ચાલે નહીં. અને ગુણાત્યાનંદ સ્વામીને એમ થયું, માવાભાઈ જેવો તો બીજો કોઈ મુમુક્ષુ છે નહીં, જાઓ ભગત. ભગત પણ રાજી થયા કે બાની સેવા મળશે, ગાદીવાળાની સેવા મળશે, એટલે ગાડું લઈ ચાલતા થયા.
ગાડું બંધ છે, અંદર ગાદીવાળા બેઠા છે, બીજા બહેનો બેઠા છે, ભગત આગળ ગાડું ચલાવે છે, સ્વામિનારાયણ સ્વામિનારાયણ કરતા જાય. એ વાટે ઘાટે ને જાતા વળતા સ્વામિનારાયણ શ્રવણે સાંભળતા રે, સ્વામિનારાયણ શ્રવણે સાંભળતા, હાલતા ચાલતા દરેક ક્રિયામાં. કાલે આપણે વાત કરી હતી ને, અમુક ક્રિયામાં થોડી મહેનત કરી અને અભ્યાસ થાય. કઈ કઈ ક્રિયામાં? એક તો સૂતા જાગતા, કારણ કે આ ક્રિયા એવી છે કે ત્યારે કોઈ પણ પ્રકારનું ડિસ્ટર્બન્સ ન હોય. તમે સુવા જાઓ ત્યારે, તમે જાગો ત્યારે, ખાલી તમારે અભ્યાસ કરવાનો છે. જાગો એટલે પહેલા મહારાજને યાદ કરવાના છે. પલાઠી વાળી પથારીમાં બેસી બે મિનિટ, ચાર મિનિટ, પાંચ મિનિટ, દસ મિનિટ, પંદર મિનિટ, જેટલું તમને સુખ આવે, મહારાજની મૂર્તિ, મહારાજનું સ્વરૂપ, મહારાજને હૃદયમાં ધારીએ, આટલું કરવાનું છે. સૂતા અને જાગતા. બીજી ક્રિયા છે નાતા અને ધોતા. ત્રીજી ક્રિયા છે હાલતા ચાલતા. ચોથી ક્રિયા છે ખાતા પીતા. પાંચમી ક્રિયા છે કામ કરતા. થોડું થોડું જો ધ્યાન રાખે ને, થોડું થોડું જ આ ક્રિયામાં, તો અખંડ વૃત્તિ થતા વાર નથી લાગતી. અઘરામાં અઘરું છે અખંડ વૃત્તિ. ભગવાનના સ્વરૂપમાં વૃત્તિ રાખવી એ અઘરામાં અઘરી છે, પણ આવી રીતે જો સ્મરણ કરે, આવી રીતે જો ભજન કરે, આવી રીતે ભગવાનને સંભાળે, તો અખંડ વૃત્તિ રહેતા વાર લાગતી નથી. આ સિદ્ધાંત છે. આપણા સંપ્રદાયમાં જેટલા એવા મોટા મોટા સંતો થયા, અખંડ વૃત્તિના અંગવાળા, આવી રીતે થયા છે. સરુ મુંજપર નામનું ગામ, ત્યાંના સંધા પટેલ, અને એ પછી બહુ સારા મુમુક્ષુ, દર્શન કરવા આવ્યા, મહારાજની મૂર્તિ જોઈને લોભાણા, કાયમને માટે ગઢપુરમાં રહી જાય. સચ્ચિદાનંદ સ્વામી સાથે સેવામાં મૂક્યા. એકાદશીનો દિવસ હતો, બધા હરિભક્તોએ નિયમો લીધા. આ સંઘાભાઈનો વારો આવ્યો, તમે કંઈક નિયમ લો. એમણે નિયમ રાખ્યો કે મહારાજ, મારે નિયમ રાખવું છે તમારા સ્વરૂપમાં અખંડ વૃત્તિ રાખીશ ચાર મહિના. મહારાજ હસવા લાગ્યા, ભગત આ તો અઘરામાં અઘરું છે, લોઢાના ચણા જાવવા જેવું છે. ભગતે હાથ જોડ્યા, મહારાજ આ જ નિયમ લેવું છે મારે. શ્રીજી મહારાજ એમ બોલ્યા, સારું ભગત, ચોવીસ કલાક તમે મહેનત કરજો. શું કીધું? શું કીધું? ચોવીસ કલાક તમે મહેનત કરજો, તમારા મનને પકડી રાખજો, અને તમે જો ચોવીસ કલાક ખબરદાર થઈને તમારા મનને પકડશો અને મહેનત કરશો અમારા વૃત્તિ રાખવા માટે, તો પછી કાયમ માટે અમે કૃપા કરશું, અખંડ વૃત્તિ થઈ જશે તમને. અને એમણે એવી વૃત્તિ રાખી, એવી વૃત્તિ રાખી. જીવુભાઈ કીધું, ભગત આ કપડાં ધોયાવો. ભગત તો નદીએ કપડાં લઈને ગયા. સ્વામિનારાયણ સ્વામિનારાયણ સ્વામિનારાયણ. નદીએ કપડાં ધોવાના, છબછબાવાના, થોડી વાર તો વાંધો ના આવ્યો. સ્વામિનારાયણ સ્વામિનારાયણ. ધોકા મારવાનું ચાલુ કર્યું, સ્વામિનારાયણ. પણ ધોકા મારતા મારતા વૃત્તિ ભગવાનમાં જાજી જતી રહી, કપડાનું ભાન રહ્યું નહીં. તે ધોકા મારતા મારતા કપડાં ફાટી ગયા, બાજુવાળા બેનો રોકવા આવ્યા ત્યારે ખબર પડી. જીવબા સુધી ફરિયાદ આવી, બા બધા કપડાં આણે ફાડી નાખ્યા, ગાંડાને કપડાં ક્યાં હોય પા. જીવબા કે, ભગત આ શું કર્યું? સ્વામિનારાયણ બા સ્વામિનારાયણ. કેમ કે આજે નક્કી કરેલું શું કે 24 અવર તો કઈ કરવું નથી. થોડી વારથી લાડુબા આવ્યા, ભગત નવરા છો? હા બા સ્વામિનારાયણ. આ જરાક ઘઉં છે, આ અનાજ છે, થોડું દળી નાખો ને. તો ભગત તો દળવા ગયા, ત્યાં બે ત્રણ હુંડલા પડેલા, એકમાં ઘઉં હતા, એકમાં બાજરો હતો, એકમાં ઝાર પડેલી. અને ભગતે ઘઉં ચાલુ કર્યા, સ્વામિનારાયણ સ્વામિનારાયણ. ભાન ભૂલાઈ ગયું, બાજુમાં બાજરો હતો, સ્વામિનારાયણ. બાજુમાં જુવાર પડેલી, સ્વામિનારાયણ. બધું નાખી દીધું, ભડથું કરી નાખ્યું. લાડુબાને થયા ભગત દેખાણા કેમ નહીં? ક્યારના એક ટોપલો લઈને ગયા, આટલો દળતા વાર લાગે જ નહીં. અને આવ્યા બા, જોયું ત્યાં તો ઘઉં દળી નાખ્યા, બાજરો દળી નાખ્યો જોડે, ઝારે દળી નાખી, અને ખીજાણા. ભગત આ શું? સ્વામિનારાયણ. બધાને એમ લાગ્યું કે આ ભગતનું મગજ ગયું લાગે છે, કામ બધું બગાડે છે. મહારાજ સુધી ફરિયાદ આવી, મહારાજ આને તમારી પાસે રાખો, જે કામ આપીએ છીએ બગાડે છે. મહારાજ મનમંદ હશે, એ કામ બગાડતો નથી, એ જ સુધારે જ ખરેખર.
બગાડો તો તમે બધા છો. ઘણીવાર ભગતને સમજવો ને એ પણ કામ છે. કોઈ પ્રેમી ભક્ત, કોઈ મહિમાવાળો ભક્ત એને સમજવો ને એ પણ કામ છે. પણ શ્રીજી મહારાજ તો જાણતા હતા. એકાદશીનો ઉપવાસ પૂરો થયો, પારણાનો સમય હતો, અને એવું કહેવાય કે શ્રીજી મહારાજ સવારના પોરમાં આ ભગત દર્શન કરવા આવે ઊભા થઈ ગયા, ભેટી પડ્યા, શાબાશી આપીને મહારાજ એમ બોલ્યા કે જાઓ, હવે અમારી કૃપા તમારા ઉપર છે. તમે જેવી રીતે 24 કલાક તમારા મનને પકડી અમારી મૂર્તિમાં રાખવા અભ્યાસ કર્યો, હવે સહજ વગર મહેનતે તમારું મન અમારી મૂર્તિમાં અખંડ રહેશે. અને કોણ થયા એ સંઘાભાઈને મુક્તાનંદ સ્વામીએ પછી આ પ્રાર્થના કરી, મહારાજ હવે આને દીક્ષા આપી દો. આ તો બહુ ઊંચી સ્થિતિવાળા છે, ઘણી બધી કથાઓ છે. દીક્ષા આપી સિદ્ધાનંદ સ્વામી નામ પાડ્યું. બે સિદ્ધાનંદ સ્વામી હતા, આધારાનંદ સ્વામીનું પણ મૂળ નામ શું હતું? સિદ્ધાનંદ સ્વામી હતું. અને બીજા આ સંઘાભાઈ જે બન્યા એ પણ સિદ્ધાનંદ સ્વામી, એ સચ્ચિદાનંદ સ્વામીના શિષ્ય. હું કહેવા એ માંગુ છું, અભ્યાસે કરીને ભગવાનના સ્વરૂપમાં વૃત્તિ રહી શકે છે. જગતમાં વૃત્તિ રાખવા આપણે ઘણી મહેનત કરી છે. રઘુવીરજી મહારાજ વડતાલમાં બેઠા હતા, બે બંદૂકધારી માણસો આવ્યા, એક બાપ હતા અને એક દીકરા હતા. બોકાની વાળી હતી, ખંભા ઉપર બંદૂકો હતી, મોટી મૂછો હતી. એકવાર તો રઘુવીરજી મહારાજ ડરી ગયા કે કોઈ ધાડપાડું આવ્યો છે કે શું. બાજુવાળાને કીધું કે આ કોણ છે, પણ એ ઓળખતા હતા એટલે એને કહ્યું કે આ તો આપણી બાજુનું ગામ, ત્યાંના હરિભક્તો છે. મહારાષ્ટ્રને થયું આ બોકાની વાળી લૂંટારા આવતા હોય એવા વેશમાં બંદૂક લઈને અહીંયા શા માટે આવ્યા છે. પગે લાગી નજીક બેઠા, પ્રાર્થના કરી, બાપજી એક ખેલ બતાવો છે, અમારે એક ખેલ કરવો છે. શેનો ખેલ? બે જણાએ કીધું કે અમે બાપ દીકરો જ છીએ, અમે બે સામે સામે ઉભા રહેશું અને સામે સામે બંદૂક તાકીશું અને અમે બંદૂકની ગોળી છોડશું. પણ બાપજી જોવા જેવું એ છે કે અમે એવું કામ સિદ્ધ કર્યું છે, એવું સિદ્ધ કર્યું છે, એક સેકન્ડના હજારમાં ભાગમાં પણ અમારે અંતર પડ્યા વગર ગોળી છૂટશે અને બે ગોળી વચ્ચે આવી રસડા નીચે પડી જશે. રઘુવીરજી મહારાજે આંખો બંધ કરી દીધી. મહારાજ કે રેવા દો, રેવા દો, રેવા દો, આવો ખેલ અમારે જુઓ. અત્યારે આપણી સામે કોઈ કે આવો ખેલ કરો, આપણે કરવા દઈએ? કેટલી આશ્ચર્યની વાત છે દાદા, રઘુવીરજી મહારાજની સામે. મહારાજશ્રીએ ના પાડી, એમની જીદ બહુ હતી. અરે બાપજી તમે પણ કંઈક થઈ જશે. અરે બાપજી અમે ઘણા લોકોને રાજી કર્યા, અમને થયું કે આ રઘુવીરજી મહારાજ તો શ્રીજી મહારાજનું સ્વરૂપ કહેવાય, મહારાજશ્રીને આપણે રાજી કરી લઈએ, એટલે રાજી કરવા આવ્યા છીએ. ખૂબ આગ્રહ જોઈ મહારાજશ્રીએ કહ્યું, સારું તમે સાચવીને કરજો થોડું. અને હામે હામે બંદૂક લઈને ઉભા રહ્યા અને બધાએ સ્વામિયાણ સ્વામિયાણ ચાલુ કર્યું કે હે મહારાજ, ખેલ તો હોય તો થાય પણ ફેલ ના થતા. સામે સામે બંદૂક, તમે વિચારો દાદા, સામે સામે ઉભા રહેવાનું અને એ ગોળી છોડવાની, ટ્રિગર દબાવવાનું, કેટલી એક સેકન્ડનો જ કદાચ ફેર પડી જાય, એક અડધી સેકન્ડનો એ ફેર પડે, શું થાય, શું થાય દાદા? હમણાં જ અમે નાયગ્રા ફોલ્સ ઉપર થઈને નીકળ્યા, કેનેડા ગયા ત્યારે લેરી ભક્તો વાત કરતા હતા કે સ્વામી આ નાયગ્રા ફોલ્સ ઉપર એક માણસે દોરડું બાંધ્યું અને એ દોરડા ઉપર એ માણસ આરપાર ચાલીને ગયો. બોલો, તમે નાયગ્રા ફોલ્સ તો જોયો જ હશે. દોરડું બાંધી ઉપર ચાલવું એને કેટલી મહેનત કરી હશે, બોલો તો ખરા, કેવી મહેનત કરી હશે? એમનેમ તો થયું જ નહીં હોય મોન્ટુ ભગત. બોલો, આવી મહેનત જીવ કરે છે, આવો અભ્યાસ જીવ કરે છે. આ બાપ દીકરો બેઠા બેઠા ગોળી જ મારતા હશે, અભ્યાસ કર્યો હશે, એમનેમ તો થયું નહીં હોય ને. બંને એ ગોળી છોડી, બધાને એમ હતું શું થશે, પણ બે ગોળી વચ્ચે આવીને અથડાઈ નીચે પડી જાય. આશ્ચર્ય થયું, આટલો બધો અભ્યાસ, એક સાથે ગોળી છૂટે, એક દિશામાં ગોળી છૂટે, એક સરખી, જરાય આઘી પાછી થાય તો એ ઉપાધી બે જતા રહે.
અને એક સાથે અથડાઈ નીચે પડી જાય, અથડાઈ નીચે પડી જાય, અથડાઈ નીચે પડી જાય. પછી રઘુવીરજી મહારાજે સભામાં બેને બિરદાવ્યા અને મહારાજશ્રી બોલ્યા. વડતાલમાં બે હરિભક્તોને બિરદાવી અને રઘુવીરજી મહારાજ બોલ્યા કે આ બંનેએ આ બંદૂકની ગોળી સામે સામે મારવાનો જેવો અભ્યાસ કર્યો છે એવી રીતે જો આપણે અભ્યાસ કરીએ ને તો આ ભગવાનની મૂર્તિ સહજ સિદ્ધ થઈ જાય. નાયગ્રા ફોલ્સ ઉપર ચાલવાનો અભ્યાસ વિચારો છે. ગુણાત્યાનંદ સ્વામીની એક વાત છે, અત્યારે આપણે કોઈ એવી દુર્ઘટના સાંભળીએ તો પણ સજ્જનનો સ્વભાવ એવો હોય ખરાબ વસ્તુમાંથી પણ સારી વસ્તુ સ્વીકારે. સજ્જનનો સ્વભાવ કેવો હોય? શ્રીમદ ભાગવતમાં દ્રષ્ટાંત આપવામાં આવ્યા, કોઈક માણસ સુપડા જેવા હોય અને કોઈક માણસ ચારણી જેવા હોય. સુપડો શું કરે? ખરાબ ભાગ બહાર કાઢી નાખે, સારો ભાગ રાખે. એમ ઘણાનો સ્વભાવ કેવો હોય? ખરાબ હોય એ કાઢી નાખે પણ સારું એમાંથી સ્વીકારી લે. આ સુપડા જેવી બુદ્ધિ એ સજ્જનોની છે અને ચારણી જેવી બુદ્ધિ એ દુર્જનોની છે. આપણે પેલો ચારણી હોય એનાથી લોટ ચાળીએ તો સારો સારો ભાગ બધો નીકળી જાય, અંદર શું રે? ખાલી કચરો રે. કોઈકની બુદ્ધિ પોપટ જેવી, કોઈકની બુદ્ધિ કાગડા જેવી. કાગડો સારામાંથી પણ ખરાબ શોધે અને પોપટ હોય તો ખરાબ હોય એમાંથી પણ સારું શોધે. ગુણાત્યાનંદ સ્વામીના સમયમાં એક ઘટના ઘટી, સ્વામી બોલી ગયા, એ ઘટના શાસ્ત્રમાં લખાઈ ગઈ. એક ગામ, એક ગામની અંદર કોઈ આવો કામી માણસ અને સ્ત્રીમાં અતિશયને આસક્તિ, ભયંકર આસક્તિ. એમાં ગામમાં કોઈ રજપૂતાણી, દરબારની સ્ત્રી, એમાં એ બંધાણો. રજપૂતોને ખબર પડી, એને એવો માર્યો, એવો માર્યો, એવો માર્યો. મારતા મારતા સ્વામી કે એને કાંટાની વાડમાં નાખી દીધો, લોહી લુહાણ કરીને, રીબાઈ રીબાઈને છો મરતો. કાંટાની અંદર, વાડની અંદર નાખી દીધો, ધરબી ધરબીને કાંટાની અંદર નાખી દીધો. એક એક રૂવાડે કાંટા વાગ્યા, નાખીને જતા રહ્યા. સગાવાલા તો હોય, કોઈકને દયા આવી એને કાઢ્યો, વાણંદને બોલાવી, વાણંદના અસ્ત્રથી કાપા મુકાવી, એક એક કાંટા કાઢ્યા. 6 મહિના સુધી લોહી અને પરુમાં પડ્યો રહ્યો, 6 મહિના સુધી આવો રીબાયો. પણ સ્વામી જે બોલ્યા ને સાંભળજો, 6 મહિના પછી સાજો થયો અને પાછો ત્યાં પહોંચ્યો. સ્વામી કે આસક્તિ કેવી ભયંકર છે. દુખી થાય છે છતાં જગતને છોડી નથી શકતો, અને આ ભગવાનની મૂર્તિમાં આટલું મહાન સુખ છે છતાં ત્યાં જોડાઈ નથી શકતો. આનાથી મોટું દુર્ભાગ્ય કયું જીવનું? ગુણાત્યાનંદ સ્વામીએ વાતોમાં પ્રહલાદજીની વાત કરી. આપણા પુરાણોમાં, આપણા શાસ્ત્રોમાં પ્રહલાદજીની વાત છે. આ વાત એટલા માટે કરું છું, ભજનનો અભ્યાસ આપણે નથી પાડતા. ભગવાનના ભજનમાં આપણા મનને આપણે સ્થિર નથી કર્યું, અભ્યાસ નથી પાડ્યો. ગોવર્ધનભાઈ મહારાજના સમયના શ્રેષ્ઠમાં શ્રેષ્ઠ ભક્તોમાંના એક હતા. એમની સ્થિતિ કેવી હતી તમે બધા જાણો છો, કેટલી ઊંચી સ્થિતિ હતી. ગોવર્ધનભાઈ દુકાન ચલાવતા, એમને વેપાર કરતા, શેઠ હતા, પેઢી હતી. દુકાન હોય, તમારે સ્ટોર હોય એટલે આખો દિવસ કસ્ટમર જોડે વાત કરવી જ પડે, અને તમે કસ્ટમરની વાત સાંભળો, એની જોડે વાત કરો એટલે ભગવાનમાંથી વૃત્તિ તૂટે. પણ કસ્ટમરને લેવામાં, એની સાથે વાત કરવામાં ભગવાનમાંથી વૃત્તિ તૂટે નહીં એટલે ગોવર્ધનભાઈ એક સરસ આઈડિયા, એક સરસ યુક્તિ શોધેલી. શું યુક્તિ હતી? કોઈ પણ જોડે વાત કરે, આવો આવો ભાઈ, શું જોઈએ છે? હા હા, સારું, આ સાકર છે 5 રૂપિયાની, હસ્તે સ્વામિનારાયણ. કોઈ પણ વાત બોલે એટલે પાછળ શું બોલવાનું? હસ્તે સ્વામિનારાયણ. સાકર છે 5 રૂપિયાની, હસ્તે સ્વામિનારાયણ. આ રાઈ મળશે 10 રૂપિયાની, હસ્તે સ્વામિનારાયણ. હસ્તે સ્વામિનારાયણ શબ્દ બોલ્યા કરવાનો. કોઈ કે આ શું બોલો છો? આ તો સ્વામિનારાયણની પેઢી છે, હું તો બેઠું છું એટલે મારે લખવું પડે હસ્તે સ્વામિનારાયણ. લો, પેલા આંબા શેઠ હતા, કઈ પણ વાત કરે શું કરે? ન્યાલકરણ. શું કરે? ન્યાલકરણ. એને પોતે મહારાજનું નામ પાડેલું, અભ્યાસ. પ્રહલાદજી પોતે
ભગવાનના મહાન ભક્ત હતા. તીર્થયાત્રા માટે નીકળ્યા છે, ભારતના એક એક તીર્થોમાં વિચરણ કરે છે. દિવ્ય રૂપે વિચરણ કરતા કરતા હિમાલયના ચાર ધામ, એમાં બદ્રીનાથ જ્યાં ભગવાન નર અને નારાયણ તપશ્ચર્યા કરે છે ત્યાં આવ્યા છે. દિવ્ય રૂપેણે દર્શન કર્યા, શ્વેત વસ્ત્ર ધારણ કર્યા છે, માથે સરસ મજાની જટા છે, સૂર્ય અને ચંદ્ર જેવી દિવ્ય કાંતિ એમના મુખમંડળ ઉપર છવાયેલી છે. અને આવી દિવ્ય આકૃતિને ધારણ કરનારા ભગવાન નર અને નારાયણ વેદિકા ઉપર વિશાળા નામની બોરડી એના ઝાડ નીચે બિરાજમાન છે. પણ એમણે એક દ્રશ્ય જોયું, જટા છે, જોગી જેવો વેશ છે, તપસ્વીનું શરીર છે, ક્રુસ કાયા છે, પણ બાજુમાં ધનુષ અને બાણ પડ્યા છે. પ્રહલાદજીને હસવું આવ્યું. ગમે તેવો માણસ હોય પણ ક્યારેક તો સ્વભાવ પ્રગટ થાય છે, મૂળ સ્વભાવ નાશ નથી પામતો. એટલે તો આપણા સત્સંગમાં સત્સંગનો મહિમા છે. કારણ કે જો આપણે આ બધા સારા છીએ પણ ક્યાં સુધી? આ પાણી ચંચળ જ હોય એ જામે કેટલી વાર સુધી? ટેમ્પરેચર એકદમ માઇનસ હોય ને ત્યાં સુધી થોડી ગરમી પડે એટલે પાછું પીગળવાનું ચાલુ. એમાં આપણને થોડું માઇનસનું ટેમ્પરેચર લાગે તો? એટલે રોજ સવારે પણ સત્સંગ, રોજ સાંજે પણ સત્સંગ. સંત સમાગમ કીજે હો નિસદિન, રાત્રે દિવસે સૂતા જાગતા દરેક ક્રિયામાં આપણે સત્સંગ વારંવાર. એટલા માટે થોડો સત્સંગ પાછો પડે, પાછો સત્સંગ આપણને સ્થિર થાય, એટલા માટે અભ્યાસ કરવાનો. પ્રહલાદજી ભગવાનના ભક્ત હતા, તેમ છતાં હિમાલયમાં ગયા, હિમાલય જેવી પવિત્ર ભૂમિ, પ્રહલાદ જેવા ઉત્તમ ભગવાનના ભક્ત, પણ સામે શું જોયું? ધનુષ અને બાણ. પોતે ક્ષત્રિય હતા, યુદ્ધપ્રિય હોય, એમાં અસુર કુળમાં જન્મેલા હતા એટલે ઉગ્ર પણ હોય. સાંભળજો, સ્વભાવ પ્રગટ થઈ આવ્યો. એને એમ થયું આ દંભી લાગે છે. શું લાગ્યું? માથે જટા છે, શ્વેત વસ્ત્ર પહેર્યા છે, તપસ્વી જેવું શરીર છે, અને બાજુમાં ધનુષ અને બાણ મૂક્યા છે. લલકાર કર્યો, એ પાખંડીઓ, આ ધનુષ અને બાણ અને આ માથે મોટી જટા, આ બંને શોભતું નથી. કા જટા કાઢી નાખો, કા ધનુષ બાણ કાઢી નાખો. ભગવાન નારાયણ નેત્રો ખોલ્યા, ભાઈ તને શું વાંધો છે? અમે રાખીમાં તને શું વાંધો છે? આ હિમાલયમાં આટલી ઠંડક ને ગરમી કેમ આટલી બધી આવી? આ ક્યાંથી આવી ગરમી? પ્રહલાદજીએ કહ્યું, પણ પ્રભુ આ માથે જટા છે, તપસ્વી જેવો વેશ છે, અને આ ધનુષ ને બાણ રાખ્યા છે કોના માટે? ભગવાન નારાયણ પણ ઉગ્ર થયા, તારા જેવા અસુરોને મારવા માટે. અને પ્રહલાદજી ખીજાયા, મને મારવા માટે? આવી જાઓ ત્યારે મેદાનમાં. 10,000 વર્ષ સુધી ભગવાન નારાયણ સાથે પ્રહલાદજીને યુદ્ધ થયું. એ પણ અસુર કુળમાં હતા. પિતા પુત્ર સાથે લડે પણ તેમ છતાં પિતા પુત્રનું અહિત ન કરી શકે. પ્રહલાદજીનો ક્રોધ જુદી રીતનો હતો, ભગવાનનો ક્રોધ જુદી રીતનો હતો. ભગવાનને તો એને કંઈ સત્ય સમજાવવું હતું. 10,000 વર્ષ સુધી યુદ્ધ ચાલ્યું. પ્રહલાદજી થાકી ગયા. ભગવાનને લાગ્યું હવે થાક્યો છે, હવે મારી વાત સાંભળશે. ભગવાન હસવા લાગ્યા. પ્રહલાદજીએ પૂછ્યું, આપ કેમ હસો છો? એટલા માટે, તું મારી સાથે લડે છે પણ મને જીતવાની રીત તને ખબર નથી. એટલે લડનારો માણસ પોતાને જીતવાની રીત બતાવે ખરો? બતાવે ખરો? હજી પ્રહલાદજી સમજી નથી શકતા. ભગવાને હસતા હસતા કહ્યું, તું મારી સાથે લડે છે પણ મને જીતવાની રીત તને આવડતી નથી. પ્રહલાદજીએ પૂછ્યું, બોલો બોલો તમારી રીત શું છે? અને ત્યારે ભગવાન નારાયણ એમ કહે છે, જો મને જીતવું હોય ને તો આંખે કરીને મારા દર્શન કરવા પડે, મને કરીને મારી મૂર્તિ સંભાળવી પડે, અને જીભે કરીને મારું નામ રટણ કરવું પડે. આના સિવાય મને જીતવાની બીજી કોઈ રીત નથી. શસ્ત્રે કરીને હું જીતાવ એવો નથી, અસ્ત્રે કરીને હું જીતાવ એવો નથી, બુદ્ધિને બળે કરીને હું પરાજય પામું એવો નથી. અને પ્રહલાદજીને ખબર પડી, આ તો ભગવાન છે. શસ્ત્રો નીચે મૂકી દીધા, હાથ જોડ્યા, ભગવાન અદ્રશ્ય થઈ ગયા. પ્રહલાદજીને પોતાની ભૂલ સમજાણી, મેં તો ભગવાન સાથે યુદ્ધ કર્યું, ભગવાન ઉપર ક્રોધ કર્યો, ભગવાનનો અનાદર કર્યો, ભગવાનને ન કહેવાનું કહ્યું, પણ હવે હિમાલયમાં ફર્યા, ક્યાંય નારાયણના દર્શન ન થયા, અને હિમાલયમાં જ પદ્માસન લગાવીને બેસી ગયા. ઓમ નમો ભગવતે વાસુદેવાય નમઃ.
અને એવું જપ ચાલુ કર્યું, ભગવાનનું એવું જ રટણ ચાલુ કર્યું, એવું મંત્ર જપ એમણે ભગવાનનું રટણ ચાલુ કર્યું, સ્મરણ ચાલુ કર્યું, 6 મહિના સુધી અખંડ ભજન કરતાની સાથે ફરીવાર ભગવાન નારાયણ પ્રગટ થયા, ભગવાને કૃપા કરી અને પછી કાયમને માટે પ્રહલાદજીના હૃદયમાં, પ્રહલાદજી જ્યારે ભગવાનને સંભાળે ત્યારે ભગવાન પ્રગટ થતા, આ પ્રહલાદજીએ ભગવાનને જીતી લીધા. ભગવાનને વશ કરવા માટેનું સાધન ભગવાનનું ભજન છે. અહીંયા મહારાજ શું કહે છે જુઓ, એસે દુર્લભ યા જગ માહી હરિ હિ રહેવત એસે તાયે. આવા ભજન ભક્તિના અંગવાળા હરિભક્તો આ જગતમાં દુર્લભ છે. એવા જે ભક્તો છે એને વિશે ભગવાન અખંડ રહ્યા છે. સોય મિલે હરી મિલે જે તો, એવા ભક્ત મળે ત્યારે ભગવાન મળે અને જે આનંદ થાય એવો આનંદ થાય છે. જ્યારે સૂર્યોદય થયો ત્યારે ભાડેરના દરબાર વાઘજીભાઈ ત્યાં આવ્યા. તે પોતાને ઘેર જવા માટે મિત્ર પાસે રજા લેવા આવ્યા હતા. સરદારના દરબાર તુંગાભાઈ વાઘજીભાઈને રોકવા માટે તાણ કરવા લાગ્યા. તેણે કહ્યું, તમે કોઈ દિવસ અહીંયા આવતા નહીં, તમે કોઈ દિવસ અહીંયા આવતા નથી, અત્યારે જવાની ખોટી તાણ ન કરશો. તમે અત્યારે કરોડ પ્રકારની વાત ભલે કરો પણ તમને અત્યારે અહીંથી ચાલવા નહીં દઉં. સદગુરુ રામાનંદ સ્વામી સ્વધામ પધાર્યા તેને અત્યારે 1 વર્ષ થવા આવ્યું છે. માગસર સુધી 13 દિવસ પછી આવે છે. તે નિમિત્તનો ઉત્સવ અહીં કર્યા પછી તમને ઘેર જવાની રજા મળશે. આસપાસના બધા હરિભક્તો અહીંયા આવશે એટલા માટે હવે ઘેર જવાનો સંકલ્પ કરવાનો નથી. પછી શ્રીહરિએ કહ્યું, તો પછી હવે 2 દિવસ રહ્યા છે, તમે પણ હવે તોલમાં આવી ગયા છો, તો હવે સ્વામીની વરસી કરીને જ જાઓ. ગામના દરબાર તુંગાભાઈએ શ્રીહરિના નામથી કંકોત્રીઓ લખાવી અને બ્રાહ્મણોને તે લઈને આપવા માટે મોકલ્યા. માગસર સુધી 10મનો સુંદર દિવસ હતો. શ્રીહરિ સરોવરમાં સ્નાન કરવું હતું તેથી ત્યાં જવા તૈયાર થયા. શ્રીહરિ સરોવરને કિનારે ગયા, ધીરે રહીને શૌચાદી ક્રિયા કરી સાથે આવેલા સંતો અને હરિભક્તો ઉમંગથી કીર્તન ગાવા લાગ્યા. સરદારમાં મહારાજ સ્નાન કરે છે. સરદારના સરોવરની વાત આપણે સાંભળી હતી. સરદારના સરોવરમાં મહારાજે માછલાઓને મગરોને પણ સમાધિ કરાવી છે એવું દિવ્ય ઐશ્વર્ય મહારાજે ત્યાં પ્રગટ કર્યું હતું એ વાત છે. સુગ્ન શ્રીહરિએ સરોવરમાં સ્નાન કર્યું, 1 પહોર સુધી તેમાં નાહ્યા, તરતા તરતા આગળ નીકળી ગયા. સહુ હરિભક્તો દર્શન કરવા લાગ્યા. ત્યાં એવો કોઈ સમર્થ બળવાન બીજો ન હતો જે શ્રીહરિની સાથે તરવામાં તેમને પહોંચે. વારંવાર શ્રીહરિ ડૂબકી ખાતા અને 2 ઘડીમાં પાછા દર્શન આપતા. બહુવાર સુધી જળ ક્રીડા કરી રંગભીના શ્રીહરિ રમવા લાગ્યા. ત્યારે મુક્તાનંદ સ્વામી કિનારા તરફ આગળ જવા લાગ્યા. તે દેખીને શ્રીહરિ પણ કિનારાને નજીક આવ્યા. પછી બંને જણ પાણીમાંથી જોડે બહાર નીકળ્યા. અંગ લુછ્યું, પહેરેલું ધોત્યું નીચોવ્યું. આવી રીતે મહારાજે ચરિત્ર કર્યું. શ્રીજી મહારાજે વધારેમાં વધારે જે લીલાઓ કરી છે એમાંની એક લીલા છે જળ ક્રીડા. કારણ કે એ સમયમાં સ્નાન કરવા માટે તળાવમાં, નદીમાં, કૂવામાં, સરોવરમાં જ જવું પડતું અને જાય એટલે સમૂહમાં હોય સ્નાન. હવે તો બાથરૂમમાં એકલા નાવાનું, સમૂહમાં સ્નાન કરવાનું હોય એટલે સહજ છે. એમાં દરબાર ભક્તો હોય, ક્ષત્રિય ભક્તો, એટલે શ્રીજી મહારાજે જળ ક્રિયા ખૂબ કરી. એવા એવા અદ્ભુત પ્રસંગો છે. કાર્યાણીમાં મહારાજ કૂવો છે પ્રસાદીનો, ત્યાં સ્નાન કરવા પધાર્યા. દરબારો જોડે હતા, બધા તૈયાર થયા. મહારાજને કે મહારાજ ચાલો ચાલો અહીંથી કૂદીને અંદર ના અંદર પડીએ. મહારાજ કે કૂદીને પડીએ. બધા તૈયાર થઈને જ્યાં પડવા જાય મહારાજ કે ઉભારો ઉભારો, આપણે કૂદવાનું જ છે, અંદર પડવાનું જ છે, પણ એક શરત શું? પાણીમાં કૂદવાનું, પાણીમાં પડવાનું, પણ પાઘડી પલળવી ન જોઈએ. સુરા ખાચર કે અરે મહારાજ પાઘડી શું તમે કયો એમ પડીએ, બસ નહીં પલળે. મહારાજ કે પેલો તારો વારો ચાલ. સુરા ખાચરને પેલા મોકલ્યા. હવે સુરા ખાચરનું શરીર કેવડું મોટું હતું ખબર છે ને? એ ઉપરથી પડવાનું પાછું કૂવામાં અને પાઘડી પહેરીને અને પાલે પાઘડી પલળ્યા વગર રાખવાની, બને મોન્ટુ ભગત? સુરા ખાચર તો ઉપરથી જય સ્વામિનારાયણ કરીને પડ્યા, પાઘડી પકડી રાખેલી બરાબર. હા,
પલળીના છે પણ એમ પકડાય, સીધે સીધા પાઘડી સાથે તળીએ અને બહાર નીકળ્યા ત્યાં તો પાઘડી તો કેવી થઈ ગયેલી, આપણા સંતો કે મરેલા બગલા જેવી, કોરી હોય ત્યારે કડક હોય પણ પલળ્યા પછી હા ઢીલી ઢફ, પાઘડી ઢીલી ને સુરા ખાચરે ઢીલા, ઉપર મહારાજ ને બધા દરબારો ખડખડાટ હશે. હા સુરા બાપુ આ શું થયું? સુરા બાપુ કે મહારાજ તમારો વારો આવવાનો છે, ઉભા રહેજો. હા પછી તો એક પછી એક બીજા દરબાર ને ત્રીજા જેટલા પડ્યા બધાના પાઘડા પલળી ગયા અને છેલ્લે બધા દરબારો બહાર નીકળી. મહારાજ કે મહારાજ તમારો વારો, આ સોનેરી પાઘ પહેરીને કૂદકો મારો. મહારાજ કે પાઘ પહેરીને પાડીએ. મહારાજ પાઘ પહેરીને આ વસ્ત્રો સાથે, મહારાજ કે જરિયાની વસ્ત્રો સાથે મારીશું, જરિયાની વસ્ત્રો માથે પાઘ અને એની સહિત મહારાજે કૂવામાં સ્નાન કરવા માટે કૂદકો માર્યો. ભગવાન હતા, કમર સુધી પાણીમાં આવ્યા, અટકી ગયા. પાઘ એક છાટો પણ પાઘ ને અડ્યો નહીં. મહારાજે ઉપર જોયું, જોઈ લો સુરા ભક્ત અમારી પાઘ પલળી. ત્યારે સુરા ખાચરે કીધું, મહારાજ તમે તો ભગવાન છો, પલળે? મહારાજ કે કૂદ્યા પછી ભગવાન, પેલા નહોતા? આવા તો કંઈક ચરિત્રો છે. એટલા માટે લીલા છે કે મહારાજ સ્નાન કરતા હતા, એમના સ્નાનમાં પણ કોઈકનું કલ્યાણ સમાયું હતું. મહારાજ જમતા હતા, એમની ભોજન કરવાની ક્રિયામાં પણ કોઈકનું કલ્યાણ, કોઈકનું હિત હતું. એટલા માટે એ લીલા છે, એટલા માટે એનાથી જીવોનું કલ્યાણ થાય છે. અદ્ભુત વાત છે, થોડી વાંચેલી આપણે. આ શ્રીહરિએ પ્રેમથી કિનખાબનો સુરવાળ પહેર્યો. શ્રીહરિએ તત્કાળ કિનખાબની ડગલી પહેરી, જેમાં નંગ ભર્યા હોય આવી જરિયાની ટોપી મસ્તકે પહેરી, ઘણી સારી શોભતી હતી. ભારે સોનેરી કસુંબી રેટો કમરે બાંધ્યો, સોનેરી પાલવનો બનાવેલો એક બીજો રેટો ખંભા ઉપર રાખ્યો હતો. તે શોભાથી ભક્તોના ચિત્તને આકર્ષતો હતો. શિરપેચમાં કલગીવાળી નંગ ભરેલી ટોપી માથે ધારી હતી, તેમાં મોતીના તોરા લટકતા હતા. તેના દર્શન કરીને લોકોના મનમાં હેતુ ઉત્પન્ન થયું. વિચિત્ર રીતે તૈયાર કરેલા મોતીના હાર છાતી ઉપર પહેર્યા હતા. કેવા વિચિત્ર રીતે, એટલે અલગ અલગ ડિઝાઇનવાળા. કાનોમાં મકરાકાર કુંડળ હતા, તેના ઉપર મોતીના ગુચ્છ મૂક્યા હતા. નંગ જડાઉ બાજુ ભુજા ઉપર બાંધ્યા હતા. કિંમતી નંગ જડેલી પહોંચીઓ પણ પહેરી હતી. જડાઉ કડા બંને હાથમાં સોહામણા લાગતા હતા. આપણા મહારાજનો મુગટ તો છે ને ફરતો ફરતો માતાજીના ભગત પાસે ગયો, ભરતભાઈ. શિકાગોમાં એક ભરતભાઈ છે, એના મિત્ર એને ફોટા મોકલે. આપણા મહારાજનો મુગટ એ માતાજીના ભગતે જોયો કે મારે તો બાપજી જેવો મુગટ મારા માતાજીને કરવો છે. તે પાછળ પડ્યા, બધા મુગટવાળાનો નંબર હમણાં મેં મોકલ્યા. કયો કહેવાનું શું? એન કેન પ્રકારે જીવ ભગવાનમાં જોડાય. કોઈ મુગટ જોઈને જોડાય, કોઈ ઘરેણા જોઈને જોડાય, કોઈ અન્નકોટ જોઈને જોડાય, કોઈ ઉત્સવ જોઈને જોડાય, કોઈ સંતોની કથા વાર્તા સાંભળીને જોડાય, કોઈ સંતોના સમાગમે કરીને જોડાય. પણ જીવ જે કોઈ પણ રીતે ભગવાનમાં જોડાય ત્યારે જ એ જીવ ભગવાનના માર્ગે આગળ ચાલી શકે. એના માટે મહારાજા બધા ચરિત્રો કરે છે. કેવા મહારાજે વસ્ત્રો ધારણ કર્યાનું વર્ણન છે. નંગ જડાઉ બાજુ ભુજા ઉપર બાંધ્યા હતા. કિંમતી નંગ જડેલી પહોંચીઓ પહેરી હતી. જડાઉ કડા બંને હાથમાં સોહામણા લાગતા હતા. હાથની દસે આંગળીઓમાં નંગ જડિત વીટી પહેરી હતી. મોતી ભરેલી છડી એક હાથમાં લીધી હતી, બીજા હાથમાં લીધેલો રૂમાલ શોભતો હતો. બંને પગમાં સોનાના ઝાંઝર પહેર્યા હતા, જેમાં જડેલી ઘૂઘરીઓનો મધુર ધ્વનિ ઘણો જ હતો. ચરણોમાં મોજડી પહેરી હતી, તે મોતી જડિત હતી. જરી ભરીને સોનેરી કરી હતી. તે સમયે બધા જ કિંમતી સોનેરી સાજ સામાનથી શણગારેલો, માથે કલગીવાળો નીલા રંગનો અને બોદલી જાતિનો એક મનોહર અશ્વ લઈને આવ્યા. આ ઘોડાના બધા પ્રકાર છે અલગ અલગ. બંધિયાના મૂળુભાઈ તે અશ્વને તૈયાર કરીને લાવ્યા હતા. સુખદાયક શ્યામ સુંદર શ્રીહરિ તેના ઉપર બેઠા. એક સોનેરી છત્ર મોતી ભરેલું, ઉપરના ભાગમાં કળશવાળું હતું. તે શ્રીહરિના મસ્તક ઉપર ઊંચે રાખવામાં આવ્યું. તેની શોભા અદ્ભુત થઈ હતી. બંને બાજુએ હાથમાં ચામર લઈને દરબાર તુંગાભાઈ અને વેરાભાઈ બંને ઉભા રહ્યા. વાઘજીભાઈના હાથમાં છત્ર હતું. તેઓ ત્રણેય જણ રાજા કહેવાતા હતા. આગળના ભાગમાં ઢોલ નોબત શરણાઈ તુરઈ રણસિંગી આદિ વાજિંત્ર વાગતા હતા, તેમજ શંખ ભેરી અને ઝાલર પણ વાગતા હતા. તે સમયે બીજા સંતો ત્યાં આવ્યા, તેમાં આનંદાનંદ સ્વામી મુખ્ય હતા. તેમની સાથે પાંચ છ સંત હતા. ગામના દરવાજા આગળ સહુ મળ્યા. સુખદાયક શ્રીહરિ અશ્વ ઉપરથી ઉતર્યા અને તે વખતે સહુને મળ્યા. તેમને સુખ શાંતિના સમાચાર પૂછી
ફરીવાર અશ્વ ઉપર બેઠા. જોયું સરદારમાં મહારાજ અશ્વ ઉપર સવારી કરીને નગરયાત્રામાં નીકળ્યા છે, અને સામે સંતોને જોયા, ઘોડા ઉપરથી નીચે ઉતરી ગયા, સંતોને મળ્યા, સંતોને ભેટ્યા અને પાછા સુખદ સમાચાર પૂછી સવારીમાં જોડાયા. કેટલો સંતો ઉપર ભાવ હતો. હરિભક્તો જય જય બોલતા હતા. આકાશ જય જયકારથી ગુંજી ઉઠ્યું. મૃદંગ અને તાલ વગાડીને સંતો આગળના ભાગમાં ગાતા હતા. સંતોના વૃંદ પરસ્પર મળીને ગામના દરવાજાની અંદર પ્રવેશ્યા. સરદાર ગામના ચારે વર્ણના નરનારી લોકો પ્યારથી શ્રીહરિની પૂજા કરવા લાગ્યા. તેમના હૈયામાં હેત સમાતું ન હતું. છાબમાં ભાત ભાતનો પૂજાપો હતો. બધી જાતના ફૂલ લાવ્યા હતા. તેઓ શ્રીહરિને કુમકુમનો ચાંદલો કરીને ચોખાથી વધાવતા, કંઠમાં હાર પહેરાવીને ફૂલ વરસાવતા, શ્રીફળ લાવીને હાથમાં આપતા, પછી શ્રીહરિના ચરણોને શિર પર ધારતા, જેટલા ગામના ભાવિક ભક્તો આવતા તે બધા આ પ્રમાણે શ્રીહરિની પૂજા વગેરે તે વેળાએ કરતા. તે સમયે શ્રીહરિના દર્શન કરનારા કેટલાય લોકોના નાડી પ્રાણ ખેંચાયા. તેનો આત્મા મૂર્તિમાં ચોટી જતો. પછી ફરી તેમને મૂર્તિ ટળતી નહીં, ભૂલાતી નહીં એવી શ્રીહરિની મનોહર છબીના દર્શન થતા કે તેનું વર્ણન કરી શકાતું નહીં. એકવાર ભાવથી ભગવાનની મૂર્તિને નિરખતા એને કાયમને માટે મૂર્તિ અંતરમાં જડાઈ જતી. કેવી મૂર્તિ હતી! એટલા બધા પ્રસંગો છે, એટલા બધા. આપણા પીયુડા મહારાજ જ જુઓ ને, બીજી મૂર્તિની વાત ક્યાં કરવી. ત્રણ દિવસ પહેલા વહેલી સવારે ઇન્ડિયા સુરતથી એક બહુ સારા સ્વામીનો ફોન આવ્યો, એટલે હું આરતી કરીને ગયો, મિસ કોલ જોયો એટલે મેં ફોન કર્યો. વાત થઈ કે સ્વામી આ મહારાજની મૂર્તિ, આ મહારાજની મૂર્તિના નેત્રો એવા જડાઈ ગયા છે અંતરમાં. અમારે અહીંયા મૂર્તિ છે, અમે રોજ સેવા કરીએ છીએ, એનું ધ્યાન કરીએ છીએ, તેમ છતાં મુખારવિંદ તો આ પીયુડા મહારાજનું જ યાદ આવે છે. આવા મહારાજ આપણને મળ્યા છે, આવા મહારાજ ગુરુજી સામે ચાલીને આપ્યા છે, અને એટલે તો આ બધા ભક્તો કેટલે દૂર દૂરથી ખેંચાઈને આવે. જો ભીખુદાદા ગયા પણ ફાયવું નહીં, વહેલા આવતા રહ્યા. ઘનશ્યામ દાદા ત્રણ દિવસ રજા લઈને ગયા તો સેમ દિવસે સાંજે પાછા. કયો ત્રણ દિવસની રજા લઈને ગયા, અને એક જ દિવસમાં, એક દિવસે ના કહેવાય, આમ તો અડધા જ દિવસમાં હવારે ગયા અને સાંજે પાછા. કેમ? મૂર્તિનું ખેંચાણ. ભગવાનમાં હેત, સાધુમાં હેત, કથા વાર્તામાં હેત. વૈરાગ થઈ ગયો સંસારમાંથી, બોલો મારા દાદાને ઘરે ગમતું નથી અમને. સહજ છે, ભગવાનમાં હેત થાય એટલે જગતમાંથી ઓછું થઈ જ જાય, કરવું ન પડે. આમ વૈરાગ્ય આવે એવો નથી આપણા મહા દાદા, પણ ભગવાનમાં રાગ થાય તો જગતમાંથી વૈરાગ્ય એની મેળે થાય. એટલા માટે શ્રીજી મહારાજનો સિદ્ધાંત હતો, ભક્તિ સંપોષક મહારાજનું નામ છે. ભક્તિનું મહારાજે જોર વધાર્યું, ભગવાનમાં પ્રેમ વધે એટલે જગતમાંથી પ્રેમ ઘટવાનો જ. આવી રીતે મહારાજની મૂર્તિ લોકોના હૃદયમાં જડાઈ ગઈ. સરદાર ગામની બજારો ફૂલોથી ફૂલી ગઈ. જાજા લોકોની ભીડથી બજાર સાંકડી થઈ ગઈ. ગામના મહાજન વેપારીઓ ફૂલના થાળ ભરીને લાવેલા હતા, પ્રેમથી ફૂલ વરસાવતા હતા. વિપ્રો દોડી દોડીને આવતા હતા, જે આપે તે ધન લઈ લેતા અને બોલતા કે આવો અવતાર ક્યારેય થયો નથી. વિપ્રોએ સામવેદનું ગાન કર્યું, ધૂમ મચાવી દીધી. ત્યારે દેવોના વિમાન આકાશમાં છવાઈ ગયા. તે વખતે દેવાંગનાઓ બધી મળીને ગાન કરવા લાગી. આવેલા ગંધર્વો પણ ગાન કરવા લાગ્યા. ચંદન અને ફૂલોની જડી વરસાવી અપ્સરાઓ આવીને ખૂબ ભાવથી નૃત્ય કરવા લાગી. આવો અવસર ફરીવાર નહીં આવે અને શ્રીના ગુણો ગાવા તે સૌથી દુર્લભ છે એમ માનીને સૌ ભાવથી શ્રીના દર્શન કરતા હતા. મનોહર મૂર્તિ સુંદર શ્યામ શ્રીહરિ આ રીતે બની ઠનીને ધામધૂમથી ઉતારે પધાર્યા. હિંડોળા ખાટ ઉપર આવીને બેઠા ત્યારે વધામણીના જય જય આવા શબ્દો બધે ગુંજી રહ્યા હતા. બધા સંતો આવ્યા, તેમને માટે રસોઈ તૈયાર થઈ ગઈ. ત્યારે દરબાર તોંગાભાઈએ પ્રેમથી શ્રીહરિને કહ્યું, બધી રસોઈ તૈયાર થઈ છે, હે દયાળુ આપ થાળ જમવા પધારો, મુકુંદવર્ણી બોલાવે છે. તુરંત શ્રીહરિએ પિત્તાંબર મગાવ્યા. તત્કાળ એક પિત્તાંબર પહેર્યું, બીજું ઓઢી લીધું, પછી ચાખડીઓ પહેરીને ચાલ્યા. ભક્તજન પ્રતિપાળ શ્રીહરિના એક હાથમાં રૂમાલ હતો. ચટક ચટક આવો ચાખડીનો અવાજ કરતા શ્રીહરિ જમવા પધાર્યા અને સોનેરી બાજોટ ઉપર જઈને બેઠા. ઇતિ શ્રી સહજાનંદ સ્વામી શિષ્ય સિદ્ધાનંદ મુનિ વિરચિત શ્રી હરિચરિત્રામૃત સાગરના તૃતીય પૂરમાં શ્રીહરિનું સરોવરમાં સ્નાન અને સુશોભિત સવારી સાથે ઉતારે પધાર્યા. એ નામે 55મો તરંગ સમાપ્ત થયો. બધા ભક્તોને ખાલી જાણ કરવાની,
મહારાજની અદ્ભુત લીલાઓ આપણે સાંભળીએ છીએ. સવારની કથા, સાંજની કથા, ગુરુજીના શ્રીમુખે કથા હોય, સંતોના શ્રીમુખે કથા હોય, પણ મહારાજની અદ્ભુત વાતો આપણે સાંભળીએ છીએ. એ આપણા આરાધ્ય, એ આપણા ઉપાસ્ય સર્વોપરી પૂર્ણ પુરુષોત્તમ નારાયણ ભગવાન શ્રીહરિ, એમનો 235મો પ્રાગટ્ય દિવસ, જન્મદિવસ 15 એપ્રિલ શુક્રવારના દિવસે છે. 15, 16, 17 ત્રણ દિવસ આપણા મંદિરમાં ખૂબ ધામધૂમથી મહારાજનો પ્રાગટ્ય ઉત્સવ કથાવાર્તા સાથે આપણે ઉજવીશું. તો બધા ભક્તોને ખાસ આમંત્રણ છે. 15મી તારીખે 6 થી 7 મંદિરમાં ભોજન રાખ્યું છે જમવાનું. 7 વાગ્યા પછી આરતી થશે, પૂજન થશે, કથાનો પ્રારંભ થશે અને રાત્રે ધામધૂમથી હરિજયંતીનો સમય થશે. તો બધા ભક્તો જરૂરથી આવજો. તમારા કોઈ સગા સંબંધી ઇન્ડિયામાં હોય અથવા તમે કોઈ ઇન્ડિયા જે જવનારા હોય તો યાદ રાખજો, 15મી તારીખે પૂજ્ય ગુરુજીની ઉપસ્થિતિમાં લોયામાં ખૂબ મોટું આયોજન હરિજયંતીના સમયનું થયું છે. મોન્ટુ ભગત પપ્પા બધાને કહેજો. ગુરુજીની ઉપસ્થિતિમાં લોયામાં ખૂબ મોટા પાયે ઉત્સવ રાખ્યો છે. બીજી બધા ભક્તોને જાણ કરવાની કે આપણે દર હરિજયંતી મહાપૂજા કરીએ છીએ, પણ આ હરિજયંતી આપણે બહુ મોટો સમયો છે એટલે મહાપૂજા થશે પણ સવારે થશે, ચાલુ દિવસ છે, અમે સંતો એકલા હશું એટલે રેગ્યુલર જે આપણે મહાપૂજા સમૂહ કરીએ છીએ એ સમૂહ મહાપૂજા શનિવારના દિવસે મંદિરમાં જ બધા ભક્તો લાભ લઈ શકે એટલા માટે, પુરુષો બહેનો બધા માટે છે. તો સવારે 9 થી 12 મહાપૂજા છે. જે કોઈ ભક્તો બેસવાના હોય એ એડવાન્સમાં ઘનશ્યામ દાદા અથવા ભીખુદાદાને નામ લખાવી દેજો. તમારા માટે બધી વ્યવસ્થા કરવાની હોય છે. ટાઈમે પછી 25-50 ભક્તો આવી જાય વ્યવસ્થામાં બહુ અઘરું પડે છે એટલા માટે જણાવીએ છીએ કે નામ એડવાન્સમાં જરૂરથી લખાવજો. ત્રીજી વસ્તુ, આપણા બધા ભક્તો માટે અલગ અલગ પ્રકારના નાસ્તાઓ તૈયાર કર્યા છે આપણા સ્ટોરમાં. તો જે કોઈ ભક્તોને નાસ્તાની ઈચ્છા હોય અથવા એમાં જોડાવું હોય તો એડવાન્સમાં આપણા પેન્સિલ્વેનિયાવાળા સુરેશ ભગત એમનો કોન્ટેક્ટ કરી લેજો, એમને જણાવી દેશો, જેથી કરીને તમે આવો ત્યારે તમારું પેકેટ તૈયાર હોય. આ તો ભાઈ સંતો છે, ભગવાન સ્વામિનારાયણના સાધુ ભજનની પણ ચિંતા કરે અને ભોજનની પણ ચિંતા કરે, લો એટલા માટે આ પણ જાહેરાત. બધા ભક્તોને જય સ્વામિનારાયણ. બોલો ઘનશ્યામ મહારાજની.